નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ આમોદ. આમોદમાં 75મા પ્રજાસત્તાક પર્વની આમોદ શહેરમાં સ્કૂલો અને સરકારી ઓફિસોમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. રમતગમત, સાંસ્કૃતિક પ્રોગ્રામ તેમજ શિક્ષણ ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરનારનું સન્માન કરવામાં આવ્યું. આમોદ નગરપાલિકા ખાતે તથા આમોદ બરચોકા ઘર ખાતે તેમજ તમામ સ્કૂલોમાં અને સરકારી ઓફિસોમાં આજ રોજ 26મી જાન્યુઆરીએ 75મા પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આમોદ નગરપાલિકા ખાતે પ્રમુખ હસ્તે, મામલતદાર ઓફિસ ખાતે, નાયબ મામલતદારના હાથે તેમજ બચ્ચોકા ઘર ખાતે મુફ્તી અતીક સાહબ બરોડવીના હાથે ધ્વજવંદન કરાવવામાં આવ્યું હતું, જેમાં નગરસેવકો, કર્મચારીઓ, મૌલાનાઓ, વેપારીઓ, શાળાના વિદ્યાર્થીઓ સહિત નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. 75મા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે રમતગમત તેમજ શિક્ષણ ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરનાર લોકોનું સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. 75મા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે પ્રાથમિક મિશ્ર શાળાના બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ કરી હાજર લોકોને અભિભૂત કર્યા હતા. રિપોર્ટર મકસૂદ પટેલ, બીએન ન્યૂઝ, આમોદ.